મન થાય મારી મેલડી પીવા તો ભવન માયા લાલા હોબળો ના લાલ ભાઈ હોબળો ને રરગે એક દાડો ડોશીમાની વાડીએ ખાતર પડેલું બોયડીના કંપામાં રાતે છોડ પડ્યા રાકા ડોશીમાં હેડાય નહીં ડોશીમાનો નિયમ જબરોય તો કનુ ગેલા હોબળો ના હવાર પડે એટલે પેલા મેલડીનો દીવો ભરવાનો પછી ચા પીવાની બે દાડા ત્રણ દાડા થાય એટલે એક ઓટો મારે એક દાડો ઓટો માર્યો તે વાડે શેડું ભાર્યું ડોશી મને વિચાર કરવા મોડી મેલડી તન હોદ ન હવારે દીવો કરું છું એ આ વાડી હાચવાનો દીવો કરું છું મારાહી બનતું નહીં એટલે તને કઈ રાખ્યું છે તું બેઠી હોય ને મારા વાડામાં શેડો પડ ચોર પડ આ ખાતર પડ તો તું મેલડી ચો હુઈ જીતી મેલડીએ બળદેવ હુઆ વાઘો વારો ગાડો જોડ્યો બા કે જીને શેડો પાડ્યો હોય રાકા એના ઘેર પોકો એટલે મને નહીં પણ એમના ઘરની કુવાસીઓ ના ધોડાવું તો તું તારી 80 વર્ષની પૂજેલી મેલડી પોકી તી કે નથી પોકી એવું ખબર શું પડવા સંજય રગે સંજય દેશનો ટવકો બે ઘડી બોલતી હોય મારી સધી વાતે પડતી હોય છેવી વાતો મોડતી હોય કે ઘડિયાળના કોટા 12-24-48 કલાક ફરે તમારા માટે તણહન પોહડદાણા ગાત ના ફરું તો તારી સધી નહીં કહેવાની બોલી ને પૂરું ના કરું તો થઈ થવાની વાતો મોડું એટલે જગતની વાતો હોય દુઃખ ભાગીને ભૂકો ના કરું તો એમાં એક ઘેર ચોરી થઈ બુન દીકરીના દરદાગીના લાલભાઈ જતા રહ્યા દાડો દીકરીએ વર્તો કર્યો કે કદાચ માવાનો ચોર નહીં લાવું તો ચાલશે પણ અહીંયા દાગીના મારા આ જિંદગી મજૂરી કરી કરીને મરી જશે તણ લાલાયા દાગીના થયા છે રાકા કદાચ તો કે રોમનું લીધું હોય તો ઊંઘ ના આવે પણ હકનું જાય તો ઊંઘ ના આવે બાપ એ તો પરસેવો પાડ્યો હોય મહેનત કરી હોય દાંતેરું લઈને મજૂરી કરી હોય તો ખબર પડે કેટલા વિશે હો થાય લ્યા મહેનતની મજૂરી થી કદા દરદાગીના બનાયા હોય ને એવા દરદાગીના ચોરાઈ જાય દાડો બુને કે સધીનો અર્ધો કર્યો કે મારી પિયોરની માતા બરાબર મારી અરજી વાબરતી હોય મલગમાં તું બોલી હતી કે દુનિયામાં ગામથી પરગામ ગમે તો 500 કિલોમીટર સુધી દીકરી પૈણાઈ હોય
કદાચ કઈના પ્યોર માં સમાચાર ના મોકલાવ કાગર લખ ફોન લગાવ ના લાગ પણ દુનિયામાં મન સંભાળજો તમારા માટે ડોશીના રૂપે દૂધ ના મેલું તો કોનો કોણ વર્તો હોભળ્યો હોય તું બોલી હોય કે જગતમાં ત્રણ દાડા થાય એટલે કોકના ઘેર ગુમના મારું તો કે તારા પ્યોરના પુનઈની તારા કુવાસના વર્તાની હું સધી આઈ દીક નથી આઈ એવું ખબર શું પડબા આ ગોગાવાળા આઈ મારી કુવાસના વર્તે સધી કોકી ભાઈ કે આ ચોર ગોતી ના લાવું તો તારી પિયોરની માતા નથી બાપો બાપો મારી વણવટી શિકોતરે આવો સોણના શિરાનો મેઠો ઝઘડો આવો આવો ન યાદ બે ઘડી મોટો મારો ને દુઃખમાં મળી હતી આજે વેડાવાળી તો તે શિકોતરે વાળી અમારા સાયકલ નો વેતન તો ગાડીઓમાં ઘી ઉભી કરાઈએ તો તારો ઉપકાર કહેવાય અમારો પંખા નો વેતન તો આજે શિવન ખાઈ જઈએ તો તારો પ્રતાપ કહેવાય આવો આવો મારા અજય નો વર્તો મારી જાદુગર આવો મારી શિકોતર આવો મારી ગોજાની રસીલી આવો क्या बाप ગોજાનો એક શત મારું બે શત મારું ત્રીજી શતે મલકની વાતો પાડ ના પાડું તો મન ગોજાની રસીલી શિકોતરનો ઓળખા ગુણ બાપ આ દુનિયામાં બોલતી હોય દુનિયામાં ધૂણતી હોય કદાચ આઈકના ગરદણીએ જેને જેને અવસર આદર્યો હોય મલકભાઈના શેરડીના હોઠાઈ મોડે તે ગુલાબની કોદડી હજારી ગલના ગોટા સુધી ખમાના બોલો બાપા જીને જીને પવાલી ચા બનાવી હોય ચા પાઈ હોય કોઈએ કદાચ બાઈક લઈને ધોળો કરી ટોપું માર્યું હોય અને કોક કદાચ જોવા આવ્યું હોય તો સુધી ખમાના બોલ્યા તો મારી વણના નેજાની માતાનું વેણ છે મલીસ પેઢીએ મને નોમ રાખ્યો છે કિરજેવા દીકરાઓને પકવ્યા છે આ હોય તો પેઢીએ રતન પાક નગર રતન બધે પાકતો નહીં પુનય હોય તો આમાં દેવ મલનગ બધોને જરૂર છે પણ મળતો નહીં ભાઈ બધોને ધૂણવું છે પણ ઇમીમ ભુવા બનાતું નહીં બા કે તો પુણે જોવા પેઢીઓનું ધર્મ જોવા વડવાનું પુણે જોવા તાણે આવી માતા કોડું ઝાલ મારી ગરીબનો હગાત કરનારી માતા જાગો ખબા